જેને સામાયિક કરો તો કહો ને સમણો ઈવ સાવવો હવઈ જમહા, એમ છરી પડતો સંગ કરો ને તો સમણો ઈવ સાવવો. ખબર પડે વિયાર દરમિયાન શું ઉપસર્ગ આવે છે. લાલ ચટ્ટા કીડીઓ ખેંચાઈને પ્રભુના પગથી ઉપર ચડે છે. ડાબી બાજુ શું છે? દેવદૃશ્ય છે. એ દેવદૃશ્ય આખું છે કે અડધું છે? જલ્દી આખું. એ જ કહું છું, ખાલી કલ્પસૂત્ર જ સાંભળવા. આખું નથી. હજી તો ભગવાન દીક્ષા લઈ અને કુમારગામ જાય ત્યાં વચ્ચે બ્રાહ્મણ ભટકાઈ ગયો અને બ્રાહ્મણે પોતાના રોદણા લાવવાના શરૂ કર્યા. ભગવાનને દયા આવી છે, કરુણા આવી છે. પ્રભુએ પોતાના ઉપદેશમાલા કરણિકા ટીકા છે આચાર્ય ઉદયપ્રભ સુરીજી, એમાં લખ્યું છે ભગવાનને એનું વર્ણન કરે ત્યારે ભગવાન કહે છે ભાઈ તને આપવા માટે મારી પાસે કાંઈ નથી. અને ત્યાં નજર જાય છે દેવદૃશ્ય પર. ઓ આ છે, આના સિવાય બીજું કાંઈ નથી. અને ભગવાને દેવદૃશ્યના બે ઉભા ચીરા કર્યા, એક પાછું અહીંયા મૂક્યું અને એક કોને આપ્યું છે? બ્રાહ્મણને. અને એ ઉભું જે દેવદૃશ્ય છે એના પર પણ ઇન્દ્ર મહારાજાએ શું કર્યું છે ખબર છે? ચંદનના છાંટણા કર્યા છે. ચંદન સુકાઈ ગયું છે, એના કણિયાની સુગંધ કુમાર ગ્રામના જંગલમાં ફેલાઈ ચૂકી છે. પ્રભુના દેહ પર રહેલી સુગંધ એટલે ભમરાઓ મધમાખીઓ અને કીડીઓને ચટકા મારવા માટેનું આમંત્રણ છે. આવી ચૂકી છે લાલ કીડીઓ, ચડ્યું, ચડવાનું શરૂ કર્યું, કમર સુધી આવી. અને જેમ બ્રિજ બનાવો ને એમ દેવદૃશ્ય જાણે બ્રિજ રૂપે અહીંયા ઉભું છે. કમરમાંથી સીધી દેવદૃશ્ય પર ચડી ગઈ અને દેવદૃશ્યને એમાં રહેલા એક એક ચંદનના કણિયા ખાઈ રહી છે. બધા જ ખવાઈ ગયા છે, બધા જ હજારો કીડીઓ ચડી ગઈ છે દેવદૃશ્ય ઉપર, બધા જ કણિયા ખવાઈ ગયા. હવે હજી સુગંધ તો આવે છે એટલે દેવદૃશ્ય પરથી ઉતરી અને પ્રભુના દેહ પર ગઈ અને અહીંયા કોઈ ચંદનના ટુકડા નથી મળતા. અને એ કીડીઓએ પાછા ચટકા મારવાના શરૂ કર્યા છે. જંગલની કાળી કીડી સારી કે લાલ કીડી સારી? હે, કાળી હારી. કેમ? ધનના ઢગલા હોય એટલે. કાળી એ નહીં ને લાલે નહીં, કાળી કીડીની વિરાધના વધારે થઈ છે. એટલી બધી ફાસ્ટ ભાગે લાલ કીડી કરતા કાળી કીડી જોજો, ખૂબ ફાસ્ટ ભાગે. તમે બચાવવા જાઓ ક્યાંક તમારો હાથ પડી જાય, બિચારી મરી જાય, એકે હારી નહીં. કાળી કીડી બહુ ઘરમાં આવે એટલે ખોદવા ના માંડતા, પથરા નીકળશે, ચરુ નથી નીકળવાના. લાલ કીડીઓએ પ્રભુના દેહને ફોલી નાખ્યો છે. આચાર્ય સૂત્રકાર ખાલી એક સેમ્પલ આપે છે. 12.5 વર્ષમાં જ્યાં જ્યાં વિહાર કર્યા છે ત્યાં ત્યાં પ્રભુને કેવા કેવા ઉપસર્ગ થયા. પ્રભુ બીજા દિવસે ફરી આગળ વધ્યા, રસ્તામાં યુવાનો મળ્યા. પ્રભુના દેહની સુગંધ ઘટવાનું નામ નથી લેતી, કારણ કે શાસ્ત્ર લખે છે આ સુગંધ મિનિમમ મેક્સિમમ 4 મહિનાથી અધિક દિવસની છે. સાહીએ 14 માસે 4 મહિના સુધી એવી ને એવી સુગંધ રહે છે. તમે સવારે પરફ્યુમ છાંટો, સાંજે કે 2 કલાક પછી. મેં મુંબઈમાં પૂછ્યું, મને કે ઘરેથી નીકળીને પરફ્યુમ્સ ને ફ્રેગરન્સ ને આવું બધું છાંટીને નીકળ્યા હોઈએ અને ટ્રેનમાં જેવા ઉતરીએ ને પરફ્યુમ પસીનામાં ટ્રાન્સફર થઈ ગયું. શું સુગંધ છે! યુવાનો પ્રભુને હેરાન કરે છે, એ ભાઈ તમારી પાસે કઈ ગંધપૂટી લાગે છે, સરસ મજાના અત્તરની બોટલ લાગે છે, ક્યાં છુપાવીશ? કપડાં તો દેખાતા નથી, ખિસ્સા બિસ્સા તો છે નહીં, બતાવો ક્યાં છુપાવ્યું છે, આપો અમને. ભગવાન મૌન એને ફરી પાછા પ્રભુને હેરાન કરે છે. લાકડીની સળી લઈ આવે ને પ્રભુને ગમે ત્યાં હેરાન કરે. પ્રભુ આગળ વધ્યા, સામેથી ગામમાંની યુવતીઓ આવી અને પ્રભુના સુગંધિત દેહથી આકર્ષાય. રાત્રે આવી અમે, પ્રભુને પ્રતિકૂળ નહીં આ અનુકૂળ ઉપસર્ગ છે. તું રાતના ક્યાં જવાનું છે? ક્યાં ઉભો રહેવાનું છે? એડ્રેસ આપી દે, અમે રાતના આવશું તારી પાસે. પ્રભુ મૌન છે. અનુકૂળ અને પ્રતિકૂળ ઉપસર્ગોને સહન કરતા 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 પરમાત્મા ચર્યા નામની સાધના પૂર્ણ કરી છે. ભગવાન કહે છે મારી બીજી સાધના છે વસ્તી સાધના. વસ્તી એટલે
મકાન. આપણે બેઠા ને એને મકાન કહેવાય. આ મકાન છે ને એવી રીતે ભગવાન આવા ફાઈવ સ્ટાર મકાનમાં નતા ઉતરતા. ભારત તો વૈશાલીમાં, શ્રાવસ્તીમાં, પૃષ્ઠમાં, ચંપા પૃષ્ઠ ચંપામાં જ્યાં જાય ત્યાં પ્રભુને બધા જ ઓળખતા હતા. ભગવાન ભારત તો રાજાઓ પોતાના સિંહાસન આપી દે, પોતાના મહેલો ખાલી કરીને આપત, પણ 12.5 વર્ષની સાધનામાં ક્યાંય સાંભળ્યું નથી ભગવાન કોઈ રાજમહેલમાં ઉતર્યા હોય, ભગવાન કોઈ શ્રેષ્ઠીના મકાનમાં ઉતર્યા હોય. ભગવાન ક્યાં ઉતર્યા? શૂન્યાગારે, શૂન્ય આગારમાં. ભગવાન ક્યાં? સ્મશાનની અંદર. ભગવાન ક્યાં? પ્રપા એટલે પરબની અંદર. ભગવાન ક્યાં? કોઈ લુહારની શાળામાં, કોઈ કુંભારની શાળામાં. ભગવાન અંત્ય પ્રાંત સ્થાનોમાં જઈને ઉભા રહ્યા છે, કારણ કે પ્રભુ જલસા કરવા નથી નીકળ્યા, પ્રભુ સાધના કરવા.